સ્વાધ્યાય 2.3 પ્રશ્ન નંબર 4 શું કહે છે? વિભાજનનો ગુણધર્મ. ગુણાકારના વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને આપણને જે પ્રશ્ન આપ્યા છે એનો ઉકેલ મેળવવાનો છે. તો એમાં એ આપ્યો છે 728 ગુણ્યા 101. જ્યારે આપણે પ્રયત્ન કરો એવું શીખ્યા હતા, એમાં જ્યારે દાખલા શીખ્યા હતા તો એમાં લગભગ આપણે વિભાજનના ગુણધર્મનો નિયમ જે છે એ સમજી ચૂક્યા છીએ. છતાં પણ એક વખત ફરી વખત સમજી લઈએ. અને બહુ સરળ છે કે આમાંથી કઈ સંખ્યાના બે ભાગ પાડવા, જે આપણને સરળ પડતી હોય એ સંખ્યાના બે ભાગ પાડવાના. અને મોસ્ટ ઓફ એટલે કે મોટા ભાગે લગભગ આપણે પાછળની સંખ્યાના બે ભાગ પાડવાના હશે. તો અહીંયા આપણે 101 ના બે ભાગ પાડીશું. તો પહેલી સંખ્યા છે 728 એમ નામ રહેશે. બીજી સંખ્યા છે 101. 101 ના એવા બે ભાગ પાડો કે જે ભાગ આ પ્રમાણે મળે 100 + 1. એટલે એક સંખ્યા 100 થઈ જાય ને બીજી સંખ્યા 1. એક સંખ્યા એવી લો કે જે 10 ના ગુણકમાં હોય. જેમ કે 10 × 10 એટલે 100 થાય. 10 × 1 કરો તો 10 ના 10 મળે. 10 × 2 કરો તો 10 × 2 = 20 મળે. ટૂંકમાં છેલ્લે આપણને 0 મળતો હોય એ રીતનો ભાગ પાડો તો વધારે સરળતાથી આપણે દાખલાને ગણી શકીએ. તો અહીંયા એ પાસે 100 + 1. કેમ કે 100 + 1 એટલે 101 થાય. 100 + 1 જો અહીંયા ઘણા વિદ્યાર્થી આવા ભાગ પાડતા હશે 10 + 1 પછી 101. આમ ભાગ ન પાડી શકાય, આ ખોટું છે. આને ભાગ પાડવો હોય તો 3 અંકની સંખ્યા છે તો એમાં પહેલી બે સંખ્યા તો આ પ્રમાણેની છે કે જેમ કે 10, અને આ છેલ્લી સંખ્યા 1 છે એની જગ્યાએ તમારે 0 મૂકવાનો છે. અને ત્યાર પછી એમાં તમે 1 ઉમેરો અલગથી એટલે 0 અને 1 એટલે 1, 0 ના 0, 1 ના 1. આવી રીતે આપણને સરવાળો મળવો જોઈએ. હવે અહીંયા તમે આ સંખ્યાનો સરવાળો કરો તો સરવાળો આપણને કેટલો મળશે? માત્ર 11 જ મળશે. વચ્ચેનો 0 તમે વચ્ચે એવી રીતે ડાયરેક્ટ ના મૂકી શકો. સમજાય છે? એટલા માટે 100 + 1 આવી રીતે એના ભાગ પાડવાના છે કે 3 અંકની સંખ્યા છે તો 3 અંકની સંખ્યા બને એમાં એક વધારાની સંખ્યા જે આપણે અલગ તારવી છે, વિભાજન કર્યું છે, એ સંખ્યાને અલગ લેવાની છે. એટલે આવી રીતે એના ભાગ લેવાના છે. હવે શું કરવાનું છે તો કે પહેલા આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. 728 એના ગુણ્યા 100. આને લઈ લઈએ આપણે કૌંસમાં. હવે આ બે સંખ્યાનો ગુણાકાર થઈ ગયો. અહીંયા કેવી નિશાની છે તો કે વત્તાની. એટલે વત્તા 728 એના ગુણ્યા હવે વધશે 1. આ 100 નો ગુણાકાર પહેલી વખતે કરી દીધો અને પછી આ જે સંખ્યા છે એની સાથે 1 નો ગુણાકાર. આવી રીતે ગુણાકાર કરવાનો. આ સંખ્યા બંને જગ્યાએ આપણે ગુણાકારમાં લેવાની છે. આને કહેવાય વિભાજનનો નિયમ. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર તમે 100 સાથે કરશો તો 100 ના 2 0 પાછળ લાગી જશે. કેમ કે 1 સાથે ગુણાકાર કરશો તો એની એ જ સંખ્યા મળશે. એટલે પાછળ 2 0 એટલે 72800. વત્તાના વત્તા કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 1 સાથે કરો, જવાબ એનો એ જ મળે. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1, તો ગુણાકાર એનો એ જ મળવાનો છે. હવે શું કરવાનું છે? આ બે સંખ્યાનો સરવાળો કરવાનો છે. 72800 વત્તા આને પાછળથી લખવાનું છે. ખાસ યાદ રાખવાનું, આગળથી નહીં પાછળથી લખવાનું છે. 08 એટલે 8, 02 એટલે 2, 8 અને 7 એટલે 15, વધી 1, 2 ને 1 3 અને 7 ના 7 એટલે જવાબ મળશે 73528. તો આ રીતે વિભાજનના સૂત્રનો વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને દાખલો ગણી શકાય. આવા નવા ઘણા પ્રશ્નો આપ્યા છે જે તમારે ગણવાના છે. એમાં એક થોડોક અલગ પ્રશ્ન છે જે સી એ હું ગણાવું છું. બી આવડે એવો છે એટલે બી જાતે કરવાનો છે. સી 824 ગુણ્યા 25. 824 ગુણ્યા 25 કોના ભાગ પાડીશું તો કે સાહેબ આમાં તો 100 જેવી કોઈ સંખ્યા છે જ નહીં. 100 જેવી ના હોય તો કંઈ વાંધો નથી, આપણને સરળ પડે એ સંખ્યાના બે ભાગ પાડીએ. એટલે 25 ના બે ભાગ પાડીએ. એટલે આને એમ નામ રહેવા દઈએ. 25 ના બે ભાગ પાડવા માટે આ 25 ની નજીકનો દશક કોણ છે? નજીકનો દશક એટલે કે એની પહેલા 0 વાળી સંખ્યા કઈ આવે છે તો કે 5 અથવા 5 કરતા નાની સંખ્યા હોય તો પાછળનો દશક આપણે લેવાનો. એટલે અહીંયા આવશે 20.
20 તમે 5 ઉમેરો 25 થઈ જશે. આવી રીતે એના ભાગ પાડવાના છે. અથવા તો આનો ભાગ આવી રીતે પણ કરી શકાય, 30 ઓછા 5. આને પણ વિભાજન કર્યું જ કહેવાય. સમજાય છે? 30 માંથી 5 બાદ કરો તો 25. પણ છેલ્લે તમારે અહીંયા બાદબાકી કરવું પડશે. અહીંયા આપણે સરવાળો કરવાનો છે. એટલા માટે આ આપણે રીત લઈશું કે 20 + 5. જેમ ઉપર કર્યું હતું એમ જ પેલા આ બે સંખ્યાનો ગુણાકાર 824 × 20. અહીંયા નિશાની છે એની એ નિશાની વત્તા 824 × 5. આ બે સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે. હવે એનો ગુણાકાર 100 ની જેમ મૌખિક ન કરી શકાય. સમજાય છે? અને મૌખિક આવડતો હોય તો બહુ સરસ વાત છે. એટલે 824 × 20. બે રકમની સંખ્યાનો ગુણાકાર એટલે પહેલા એક 0. 2 4 8, 2 2 4, 2 8 16. તો કેટલા મળશે? 16,480. આ જે આપણે કરું આવી રીતે, એને કયો નિયમ વાપરો કહેવાય? વિભાજનનો નિયમ. ગુણાકાર માટેના વિભાજનનો ગુણધર્મ એમ પણ કહી શકાય. આ સંખ્યા, હવે આ સંખ્યાનો ગુણાકાર 824 × 5. 5 4 20 વધી 2, 5 2 10 ને 2 12 વધી 1, 5 8 40 ને 1 41, 4120. આ બંને સંખ્યાનો આપણે સરવાળો કરવાનો છે. 16,480 માં 4,120. ખાસ યાદ રાખવું, પાછળથી રકમ લખવાની છે. 0 0 એ 0, 8 ને 2 10 વધી 1, 4 ને 1 5 ને 6, 10 નું 0 વધી 1 અને 2 એટલે 20,600 એનો જવાબ મળશે. તો આ રીતે એનો ગુણાકાર કરવાનો છે. તો વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને કેવી રીતે ગુણાકાર કરવો આવડશે